हेलो फ्रेंड्स, हूँ पिंकी। VBS ना बीजा दिवसे आप सब नो आवकार करू छु। हाँ, तो पहला ए याद करी लईए कि आ VBS नो मुद्रा लेख शो छे। याद आव्यु? तमने याद आव्यु? हाँ, हूँ जनावु। आ VBS नो मुद्रा लेख छे राजदूत, राजदूत। फ्रेंड्स, आजे आपने नवा गीतो, एक्शन सॉन्ग, नवी वार्ता, क्राफ्ट वगैरह जोवाना छे। आपने खूब मजा आवशे, आपने खूब मजा करीशु। पर फ्रेंड्स, ये पहला हूँ एल्विस अंकल ने विनंती करूँ छु કે તેઓ પ્રાર્થના કરાવે। વાલા બાળકો, આજના દિવસની શરૂઆત કરીએ અને પ્રાર્થના કરીએ। જીવતા ઈશ્વર પિતા, અમે તમારો ખૂબ આભાર માનતા તમારી સ્તુતિ કરીએ છીએ, કારણ કે તમે અમને સંભાળી રાખ્યા છે। પ્રભુ, અમે આભાર માનીએ છીએ VBS ના પ્રથમ દિવસને માટે। ગઈકાલે અમે યશાયા પ્રબોધક વિશે શીખી શક્યા, તેને માટે આભાર માનતા સ્તુતિ કરીએ છીએ। આજના દિવસને પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા નામમાં આશીર્વાદિત કરજો। આજે પણ તમારા પવિત્ર વચનોમાંથી અમે જે કંઈ શીખીએ તે શીખીને અમારા જીવનમાં અમલમાં મૂકી શકીએ, માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો એવી પ્રાર્થના કરતા અમે સર્વ તમારા પ્રેમાળ અને પવિત્ર હાથોમાં સોંપાઈ જઈએ છીએ। ઈસુ નાઝારી, તમારા પવિત્ર નામમાં માંગીએ છીએ, માટે સાંભળો અને સ્વીકાર કરો, આમેન। ગીત ગાવાની, એક્શન કરવાની ખૂબ મજા આવી હતી, હે ને? ખૂબ મજા પડી હતી। તો આજે પણ આપણે નવું ગીત શીખીશું, એક્શન કરીશું। તો ફ્રેન્ડ્સ, પહેલા આપણે ગીત ગાઈએ, ત્યારબાદ એક્શન કરીશું। આર યુ રેડી? सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। यीशु के जैसे जीना है, सच्चाई के मार्ग पर चलना है, मुझे सच्चाई के मार्ग पर चलना है। हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय। सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। अरे उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। हमेशा पवित्रता में जीना है, हमेशा पवित्रता में जीना है। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे यीशु के जैसे जीना है, सच्चाई के
मार्ग पर चलना है, मुझे सच्चाई के मार्ग पर चलना है। आए हाय आए हाय आए हाय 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 हाय। सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। यीशु के जैसे जीना है, सच्चाई के मार्ग पर चलना है, मुझे सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय। सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। अरे उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। हमेशा पवित्रता में जीना है, हमेशा पवित्रता में जीना है। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है, जब तक मैं जिंदा रहूं। अरे यीशु के जैसे जीना है, सच्चाई के मार्ग पर चलना है, मुझे सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय। गीत गावानी अरे एक्शन करवानी खूब मजा पड़ी असे। अरे मने तो खूब मजा आवी। गई काले आपने एक राजदूत विषय सीख्या था। ए राजदूत नु नाम हतु यशाया। तो मित्रों आजे पण आपणे एक राजदूत विषे शिकवाना छे। चलो ए राजदूत आपणे शू शिकवे छे ते જોઈએ। तो हवे समय छे स्टोरी टाइम। आखी दुनियामां मारू साम्राज्य फैलायेलू छे अने लोको मारी पाछळ पागल छे। छतां पण हुं एवुं इच्छुं छुं के आ दुनियाना लोको ईश्वर ने प्रथम स्थान ना आपे, मने प्रथम स्थान आपे। इतना माटे आजे आ नर्क नी अंदर मैं मारा बे मानिता दूतों ने बुलाव्या छे। ओ मारा मानिता दूतो हाजर थाओ। हाजर छे मारा सरदार। मारा बे मानिता दूतो अहींया मारी समक्ष हाजर छे अने हुं बन्ने पासेथी जाणवानी अपेक्षा राखीश કે તેઓ પૃથ્વી પર જઈને શું કરવાના છે। બોલ તું શું કરવાની છે। મારા સરદાર હું ઇન્ટેલિજન્ટ આઈડિયાનો ઉપયોગ કરીશ। હું લોકોને કહીશ કે નરક તો છે જ નહીં, માટે તમે કાલની ચિંતા ના કરશો। હું લોકોને કહીશ કે તમે જે નાણાં કમાવ છો તેનાથી તમે પાર્ટી કરો, મૂવીઝ જો અને માત્ર ઐશ્વરામની જિંદગી જીવો। બસ હું આટલું કહીશ એટલે મારું કામ તો પૂરું। તેનાથી લોકો પ્રભુને પ્રથમ સ્થાન તો શું याद पर नहीं करे। शाबाश मारा दूत, शाबाश। तारी योजना मने खूब गमी। जा जा पृथ्वी पर जा, तारी योजना परिपूर्ण कर। हाँ तो बोल तारी शू योजना छे। ओ मारा सरदार, मैं आजे मोबाइल अने इंटरनेट द्वारा आखी दुनिया ने घेरो लगाड़ी छे। आजे मोबाइल मा गूगल ऊपर बस सर्च मारो अने आखी दुनिया मुट्ठी मां।
व्हाट्सएप इंस्टाग्राम फेसबुक ની પાછળ હું દરેક લોકોને એટલા બિઝી કરી નાખીશ કે તેઓ ઈશ્વરને પ્રથમ સ્થાન આપવાનું તો છોડી દો પણ તેઓ ઈશ્વરને યાદ પણ નહીં કરે. બોલો આ મારી આઈડિયા તમને કેવી લાગી મારા સરદાર? શાબાશ મારા દૂતો, શાબાશ. તમારા બંનેની યોજનાઓ બહુ જ ફાતું છે. જાઓ મારા દૂતો, જાઓ પૃથ્વી પર જાઓ અને લોકો ઈશ્વરને પ્રથમ સ્થાન ના આપે અને મને સ્થાન આપે માટે જાઓ, મારું સામ્રાજ્ય ફેલાવો. જાઓ. જી સરદાર. વાલા બાળકો, આજની સ્કિટ દ્વારા આપણે જોઈ શક્યા કે શૈતાન અને તેના દૂતો આ પૃથ્વી ઉપર કાર્યરત છે. તમે અને હું કોનું સાંભળીએ છે? તો આજના પાઠ દ્વારા આપણે શીખીશું કે લોકોએ કોનું સાંભળ્યું. બાળકો, હું તમને મારી ઓળખ આપું. મારું નામ હાગાઈ છે. મારા નામનો અર્થ ઉત્સવ થાય છે. તહેવારોની ઉજવણી દરમિયાન મારો જન્મ થયો હતો. હું નાના પ્રબોધકોમાંનો એક છું. હા, હું રાજદૂત છું. ઈસવીસન પૂર્વે 520માં યહૂદીઓ માટે હું ઈશ્વરનો પ્રબોધક હતો. હોવા મારી મારફતે યહૂદી લોકો સાથે વાત કરતા હતા. તમારે જાણવું છે તે મારી મારફતે કેવી વાત કરતા હતા? તો સાંભળો. યહૂદીઓ લગભગ 20 વર્ષના બેબીલોનના બંદીવાસ પછી પાછા આવ્યા હતા. તે સમયે લોકો પોતાના છતવાળા ઘરોમાં આરામથી રહેતા હતા. તે સમયે યહોવાનું મંદિર તો ઉજ્જળ પડી રહ્યું હતું. ત્યારે યહોવા કહે છે, તમારા માર્ગો વિશે વિચાર કરો. આ તો કેવું? પ્રભુનું મંદિર ઉજ્જળ પડી રહ્યું હોય અને લોકો પોતાના ઘરોમાં આરામથી રહેતા હોય, જાણે પ્રભુને ભૂલી જ ગયા હોય. આ લોકોના આવા કામને કારણે યહોવા તેમના પર ન્યાય શાસન લાવ્યા. હવામાનનું ન્યાય શાસન. તમને પ્રશ્ન થશે, આ હવામાનનું ન્યાય શાસન એ વળી શું છે? ચાલો હું તમને સમજાવું. યહોવાએ આકાશમાંથી ઝાકળ પડતું બંધ કરી દીધું, તેથી પૃથ્વી પરની નીપજ બંધ પડી ગઈ અને પૂરતો પાક થયો નહીં. અને આગળ તો સાંભળો બાળકો, યહોવાએ જમીન પર, પર્વતો પર, અનાજ પર, દ્રાક્ષારસ અને તેલ પર, માણસો અને ઢોરઢાક પર અને તેમના સર્વ મહેનત પર સુકવણું પડે એવી આજ્ઞા કરી. એટલે શું થયું? પૃથ્વી પર અન્ન પાક્યું જ નહીં અને માણસો તથા ઢોરઢાક મુશ્કેલ પરિસ્થિતિમાં આવી ગયા. બાપરે બાપ, કેવું ન્યાય શાસન! યહોવા બીજી વાર તેમને યાદ દેવડાવે છે, તમારા માર્ગો વિશે વિચાર કરો. મેં હાગાએ યહોવાની વાણી શાલતિએલના દીકરા ઝરુબાબેલ તથા પ્રમુખ યાજક યહોયાસાદકના દીકરા યહોશુઆને તથા બાકી રહેલા સર્વ લોકોને જણાવી. વાલા બાળકો, ખરેખર તેઓએ પોતાના માર્ગોનો વિચાર કર્યો અને યહોવાના વચનો માન્ય કર્યા. એટલું જ નહીં, તેઓ યહોવાનો ડર રાખવા લાગ્યા. આવું અજેબ જેવું પરિવર્તન તેમના જીવનમાં આવ્યું. ત્યારે યહોવા મારી મારફતે ફરીથી બોલ્યા અને મેં તેઓને કહ્યું, યહોવા કહે છે, હું તમારી સાથે છું. કેટલું અજાયબ બાળકો, યહોવા તેમની સાથે હતા. ત્યારબાદ તેઓએ યહોવાના મંદિરનું બાંધકામ શરૂ કર્યું. ત્યારે યહોવાએ તેઓને કહ્યું, આ મંદિરનું પાછળનું ગૌરવ આગલાના કરતા વિશેષ થશે. આ સ્થાનમાં હું મારી સલાહ શાંતિ સ્થાપીશ. ઝરુબાબેલે યહોવાની વાણી માની તો યહોવાએ પણ તેને મોટો આશીર્વાદ આપ્યો. માથી 1:12-13 મુજબ પ્રભુ ઈસુની વંશાવળીમાં પ્રભુના પૂર્વજ તરીકે તેનું નામ નોંધવામાં આવ્યું છે. આ મિત્રો, યહૂદી લોકોએ યહોવાના મંદિરના બાંધકામને પ્રથમ સ્થાન આપવાનું હતું. તેની જગ્યાએ તેઓ પોતાના ઘરોમાં શાંતિથી રહેવા લાગ્યા. ત્યારે યહોવાએ કહ્યું, તમારા માર્ગો વિશે વિચાર કરો. આજે ઈશ્વર આપણને કહે છે, શું તમે મારા બદલે બીજા કોઈ વાના કે વસ્તુઓને પ્રથમ સ્થાન આપી દીધું છે? તો મારી વાણી સાંભળો, આધીન થાવ, પાછા ફરો, મને પ્રથમ સ્થાન આપો. બાલા બાળકો, આજે હું તમારી સામે એક દ્રશ્ય સાધન લઈને આવી છું.
આ સાધન દ્વારા તમે અને હું ઘણું બધું શીખી શકીશું. તમે મારા હાથમાં એક કાચની બરણી જોઈ રહ્યા છો. આ કાચની બરણી એટલે કે આપણું જીવન છે, અને એ જીવનની અંદર કઈ કઈ બાબતો સમાયેલી છે એ આપણે જોવાના છીએ. આપણું જીવન એ ઘણી બધી બાબતોથી વણાયેલું છે. તમે મારા હાથમાં આ બાઉલની અંદર ચોખા જોઈ રહ્યા છો, અને આ ચોખાને આપણે આ બાબતો સાથે સરખાવીએ. ટેલિવિઝન, મોબાઈલ, ઇન્ટરનેટ, મ્યુઝિક, સ્પોર્ટ્સ, ગેમ, આ બધી બાબતો આપણા જીવન સાથે વણાયેલી છે. આપણા જીવનની અંદર બીજી પણ એવી કેટલીક બાબતો છે કે જે ખૂબ જ અગત્યની છે. આપણા અલગ અલગ શોખ, અભ્યાસ, કરિયર, જોબ અને જવાબદારી, આ બાબતો આપણા જીવનમાં અગત્યનું સ્થાન ધરાવે છે. હજુ પણ આપણા જીવનમાં કેટલીક બાબતો ખૂબ જ અગત્યનું સ્થાન ધરાવે છે, જેમ કે આપણું કુટુંબ, આપણા સગાવાલા, મિત્રો અને આપણી હેલ્થ. આ બધી બાબતો આપણા જીવનમાં ખૂબ જ અગત્યનું સ્થાન ધરાવે છે, અને દરેકનો સમાવેશ આપણા જીવનની અંદર થઈ ગયેલો છે. પણ મને લાગે છે કે હજુ પણ આની અંદર કંઈક ખૂટે છે. હા, ઈશ્વરનું તો આમાં સ્થાન જ નથી ને. ચાલો મૂકી જોઈએ. અરે, આ બરણીમાં એટલે કે આપણા જીવનની અંદર ઈશ્વરનું તો સ્થાન જ નથી. ચાલો આપણે જોઈએ કે ઈશ્વરને પ્રથમ સ્થાન આપીને પણ આ બધી બાબતો કેવી રીતે સમાવી શકાય છે. તો હવે આપણે આપણા જીવનની અંદર સર્વપ્રથમ ઈશ્વરને પ્રથમ સ્થાન આપીશું. ત્યારબાદ આપણું ફેમિલી, આપણા સગાવાલા, આપણું હેલ્થ અને આપણા મિત્રો. ત્યારબાદ જે બાબતો હતી, શોખ, અભ્યાસ, જોબ, જવાબદારી વગેરે બાબતો પણ આપણા જીવનની. એટલે જે અન્ય બાબતો આપણા જીવનમાં આપણે અગત્યની ગણીએ છીએ એ પણ આપણા જીવનની અંદર એનો સમાવેશ થઈ જાય. વાલા બાળકો, આ સાધન દ્વારા આપણે શીખ્યા કે ઈશ્વરને પ્રથમ સ્થાન આપવાથી ઓટોમેટિક બીજા બધા વાના પણ સમાઈ શકે છે. પણ યાદ રાખવું એ અગત્યનું છે કે આપણે આપણા જીવનની અંદર ઈશ્વરને પ્રથમ સ્થાન આપવાનો. હાગ્ગાય પ્રબોધકની મારફતે ઈશ્વરે લોકોની સાથે વાત કરી, અને લોકો ઈશ્વરની વાણીને આધીન થયા અને મંદિર બાંધવાની શરૂઆત કરી અને ઈશ્વરને પ્રથમ સ્થાન આપવા લાગ્યા. હું તમને એક પ્રશ્ન પૂછું, તમે તમારા જીવનની અંદર કઈ બાબતોને પ્રથમ સ્થાન આપો છો? મોબાઈલ, ઇન્ટરનેટ, મ્યુઝિક, વિડિયો, સ્પોર્ટ્સ, ગેમ્સ, કઈ બાબતો તમારા જીવનમાં પ્રથમ સ્થાને છે? આજે જ નક્કી કરો વાલા બાળકો, કઈ બાબતો બાજુ પર રહી ગઈ છે? શું તમારા જીવનમાં બાઇબલ વાંચન અને પ્રાર્થના, આરાધનાનો સમય, દેવળમાં જવું, દેવળની પ્રવૃત્તિઓમાં ભાગ લેવું, શું એ બાજુ પર રહી ગયું છે? વિચારો, વિચારો. યહોવાએ એવું કહ્યું, તમારા માર્ગો વિશે વિચાર કરો. તો વાલા બાળકો, આજે જ વિચારો. હું તમને કહું છું, આજે જ તમે તમારા ઘરે એક પેન અને એક કાગળ લો અને તમારો અગ્રતા ક્રમ નક્કી કરો. મારી આશા અને પ્રાર્થના છે કે તમારા જીવનમાં
ઈશ્વર પણ પ્રથમ સ્થાને આવે. વાલા બાળકો, આજે આપણે હાગાઈ વિશે શીખ્યા. હાગાઈની વાણી લોકોએ સાંભળી, લોકોએ પોતાના માર્ગોનો વિચાર કર્યો, પોતાનો અગ્રતાક્રમ બદલ્યો અને યહોવાને અને મંદિરના બાંધકામને પ્રથમ સ્થાન આપ્યું. આજે હાગાઈ તમને ને મને અને આ લોકો જેઓ ઈશ્વરને આધીન થયા હતા એ તમને ને મને પણ શીખવાડી રહ્યા છે કે આપણે પણ આપણા જીવનમાં ઈશ્વરને પ્રથમ સ્થાન આપવું જોઈએ. ઈશ્વર પ્રથમ સ્થાને અને બાકીની બધી જ બાબતો એ પછીથી આવે. પ્રભુ એમ કરવાને માટે તમારી અને મારી સહાય અને મદદ કરે. આમેન. મિત્રો, હાગાઈ રાજદૂત આપણને શીખવી જાય છે કે આપણે પણ આપણા જીવનમાં ઈશ્વરને પ્રથમ સ્થાન આપવું જોઈએ. કેમ? ખરું ને? તો હવે સમય છે મુખપાઠ કલમનો. ચાલો ચાલો મુખપાઠ કલમ શીખીએ. તો ચાલો બાળકો, આજની મુખપાઠ કલમને પણ આપણે શીખી લઈએ. આજની મુખપાઠ કલમ છે, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. માથી 6:33. તો બાળકો, તૈયાર થઈ જાઓ મારી સાથે બોલવાને માટે. પણ તમે પહેલા તેના રાજ્યને, પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે, એટલે એ બધા વાના પણ તમને અપાશે. માથી 6:33. માથી 6:33. બાળકો, હવે આપણે અલગ રીતથી આ મુખપાઠ કલમ શીખીશું. તમારી સ્ક્રીન ઉપર આ પ્રમાણે શબ્દો છે, જે યોગ્ય શબ્દ છે, જે કલમમાં શબ્દ આપવામાં આવ્યા છે, એ જ તમારે યાદ રાખીને બોલવાના છે. તો બાળકો, તૈયાર થઈ જાઓ અને આ સ્ક્રીન ઉપર આવતા વાક્યને જોઈને ફરીથી આ વાક્યને બોલો. ઓકે, 1 2 3 સ્ટાર્ટ. પણ તમે પહેલા તેના રાજ્યને તથા ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. માર્કિંગ 6:33. ખૂબ સરસ બાળકો. તો બાળકો, તમે મારી સાથે આ કલમ બોલવાને માટે તૈયાર થઈ જાઓ. ઓકે, 1 2 3 સ્ટાર્ટ. પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. માર્કિંગ 6:33. ફરી એક વખત. પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને અપાશે. માથી 6:33. ખુબ સરસ બાળકો. વારે વા, VBS માં ખુબ મજા આવી. મિત્રો, નવું ગીત, નવી વાર્તા અને દ્રશ્ય સાધન દ્વારા આપણે નવું જાણી શક્યા અને શીખી શક્યા. જેમ આજે તમે ઓનલાઈન VBS માં જોડાયા છો, તેમ આવતીકાલે પણ તમે અમારી સાથે ઓનલાઈન VBS માં જોડાજો. અને હા, તમારા મિત્રોને પણ અચૂક કહેજો કે તેઓ પણ અમારી સાથે ઓનલાઈન VBS માં જોડાય. તો ફ્રેન્ડ્સ, હવે હું છેલ્લે એવી સંકલને વિનંતી કરું છું કે તેઓ પ્રાર્થના કરાવે. આવો બાળકો, છેલ્લી પ્રાર્થનામાં જોડાઈએ. વાલા ઈશ્વર પિતા, VBS ના બીજા દિવસ માટે મેં તમારો આભાર માનતા તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, આજે તમે હાગાઈ રાજદૂત દ્વારા અમને શીખવાડ્યું કે અમારે પણ તમારી વાણી સાંભળવી જોઈએ, અમારા માર્ગો વિશે વિચાર કરવો જોઈએ અને અમારા જીવનોમાં તમને પ્રથમ સ્થાન આપવું જોઈએ. પ્રભુ, આજે અમે પ્રાર્થના કરીએ છીએ કે અમે અમારા જીવનોમાં તમને પ્રથમ સ્થાન આપી શકીએ, માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો એવી વિનંતી અમે તમને કરીએ છીએ. આવતીકાલના ત્રીજા દિવસને પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા નામમાં આશીર્વાદિત કરજો. અમે સર્વ તમારા પ્રેમાળ અને પવિત્ર હાથોમાં સોંપાઈ જઈએ છીએ. ઈસુ નાઝારી, તમારા પવિત્ર નામમાં માંગીએ છીએ, માટે સાંભળો અને સ્વીકાર કરો. આમેન. Thank you.
सच्चाई के मार्ग पर चलना है। जब तक मैं जिंदा रहूं अरे सच्चाई के मार्ग पर चलना है। जब तक मैं जिंदा रहूं यीशु के जैसे जीना है। सच्चाई के मार्ग पर चलना है मुझे, सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय। सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। अरे उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। हमेशा पवित्रता में जीना है, हमेशा पवित्रता में जीना है। अरे सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। अरे यीशु के जैसे जीना है। सच्चाई के मार्ग पर चलना है मुझे, सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय। सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। यीशु के जैसे जीना है। सच्चाई के मार्ग पर चलना है मुझे, सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय। सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। के पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। अरे उसके पीछे चलना है, उद्धार का वस्त्र पहनना है। हमेशा पवित्रता में जीना है, हमेशा पवित्रता में जीना है। अरे सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। अरे सच्चाई के मार्ग पर चलना है जब तक मैं जिंदा रहूं। अरे यीशु के जैसे जीना है। सच्चाई के मार्ग पर चलना है मुझे, सच्चाई के मार्ग पर चलना है। हाय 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 हाय।